A very good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the online classes of Business Management. We are doing unit number 4, Material Handling. In that, today we are going to learn various affecting factors at material handling. Okay, so in our previous lecture, we have completed different types of material handling, manual material handling, semi-automated material handling and automated material handling. Okay, so today we are going to learn affecting factors at material handling. Material handling ne kaya kaya factors affect કરે છે that we are going to learn today. Okay, so let us start with today's lecture. Affecting factors at material handling. There are various factors that affects material handling in the organization. ઓર્ગેનાઇઝેશનમાં મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ થતું હોય કે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ. There are various factors that affects material handling. First is properties of the material. Second is layout and characteristics of the building. Third one is production flow. Fourth is cost considerations. Fifth is nature of operations. And sixth is engineering factors. So let us understand these factors in detail. First one is properties of the material. Okay, જ્યારે પણ મટીરિયલ હેન્ડલિંગ કરવાનું થાય, વર્કર્સ હોય એ મટીરિયલને લિફ્ટ કરે અથવા કોઈ પણ મશીનરીથી મટીરિયલ હેન્ડલિંગ થતું હોય. ઓકે, સો એમાં ફર્સ્ટ ફેક્ટર અફેક્ટ કરે છે પ્રોપર્ટીઝ ઓફ ધ મટીરિયલ. મટીરિયલની પ્રોપર્ટીઝ, જે રો મટીરિયલ છે એ કયા નેચરનું છે. ફોર એક્ઝામ્પલ, વેધર ઇટ ઇઝ સોલિડ, લિક્વિડ ઓર ગેસ. ઓકે, રો મટીરિયલ છે સોલિડ હોય, ઘણીવાર રો મટીરિયલ છે લિક્વિડ ફોર્મમાં હોય, ગેસ ફોર્મમાં હોય. તો જ્યારે પણ મટીરિયલ હેન્ડલિંગ કરવાનું આવે એનો ટાઈપ અલગ થઈ જાય. ઓકે, મોસ્ટ ટાઈપના જે કેમિકલ હોય, લિક્વિડ હોય, જે લીક થઈ શકે એવા હોય. ઓકે, એવા મટીરિયલનું હેન્ડલિંગ પ્રોપરલી થવું જોઈએ. ઓકે, ગેસ, અમુક ગેસ હોય એ હાઝાર્ડિયસ ગેસ હોય. રો મટીરિયલમાં જે યુઝ થતા ગેસ હોય, અમુક પ્રોડક્ટ્સના રો મટીરિયલ છે હાર્મફુલ હોય. ઓકે, સો એને પ્રોપરલી હેન્ડલ થવા જોઈએ. Okay, that's why we are learning different factors that affects material handling. Material handling કરતા હોય, whether manual material handling કરતા હોય કે semi automated material handling કરતા હોય કે automated material handling કરતા હોય, there are various factors that affects the material handling. Okay, એમાં કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ, that is the factors. Okay, so first one is properties of the material. મટીરિયલની પ્રોપર્ટીઝ કેવી છે? રો મટીરિયલ સોલિડ ફોર્મમાં છે, લિક્વિડ ફોર્મમાં છે, ગેસ ફોર્મમાં છે. That affects the most. And in what size, shape and weight it is to be moved are important considerations and can already lead to a preliminary elimination from the range of available equipment under the review. ઓકે, કોઈ પણ ઇક્વિપમેન્ટ યુઝ કરવાનું હોય મટીરિયલ હેન્ડલિંગમાં, એ ઇક્વિપમેન્ટમાં સેટિંગ કરવું પડે. ઓકે, સોલિડ મટીરિયલ્સ હોય ને અલગથી હેન્ડલ કરવા હોય, લિક્વિડ મટીરિયલને અલગથી હેન્ડલ કરવા પડે, ગેસ મટીરિયલ્સને અલગથી હેન્ડલ કરવા પડે. સાઇઝ, શેપ, વેઇટ, હેવી મટીરિયલ્સ હોય એ વર્કર્સથી ના લિફ્ટ થઈ શકે, એના માટે મશીન્સ જોઈએ, ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ જોઈએ. એના માટે મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ વર્ક ના કરે, કારણ કે હેવી વેઇટના મટીરિયલ્સ છે વર્કર્સ લિફ્ટ ના કરી શકે, કેરી ના કરી શકે. ઓકે, સો there are various factors that affects material handling. Similarly, if the material is fragile, corrosive or toxic, it will imply that the certain handling methods and containers will be preferable to others. That means toxic materials. ટોક્સિક મીન્સ ઝેરી વસ્તુ. ઓકે, જે ટોક્સિક હોય, ફોર એક્ઝામ્પલ કોઈ કેમિકલ બનાવે છે, કોઈ કંપનીની પ્રોડક્ટ છે કેમિકલ્સ. ઓકે, એ કેમિકલ્સમાં ઘણા બધા હાઝાર્ડિયસ કેમિકલ્સ યુઝ થતા હોય એઝ અ રો મટીરિયલ. એ ટોક્સિક હોઈ શકે, જે હેલ્થને, વર્કર્સની હેલ્થને નુકસાન કરી શકે. ઓકે, સો એવી જગ્યાએ મેન્યુઅલ હેન્ડલિંગની બદલે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થવું જોઈએ કે જે બધું વર્ક છે મટીરિયલ હેન્ડલિંગનું એ પ્રોપરલી મશીન્સથી થાય. ઓકે, બિકોઝ જો
આવી જગ્યાએ જ્યાં કેમિકલ્સનું પ્રોડક્શન થાય છે એવી જગ્યાએ જો કંપની મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરશે, ધેટ મીન્સ વર્કર્સ છે એ બધા કેમિકલ્સના કન્ટેનર્સને લિફ્ટ કરશે, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરશે, તો બની શકે કે વર્કર્સને હાર્મ થાય, વર્કર્સની હેલ્થને અફેક્ટ થાય, ક્યાંક કેમિકલ લીક થઈ જાય તો ફાયર, આગ લાગવાની પણ સંભાવના રહે. ઓકે, સો આવું બધું ના થાય એ માટે પ્રોપર્ટીઝ ઓફ ધ મટીરિયલ, રો મટીરિયલની પ્રોપર્ટીઝ કેવી છે, ધેટ ઇઝ મોર અફેક્ટિંગ. ઓકે, રો મટીરિયલ જો લિફ્ટ થઈ શકે, ઇઝીલી લિફ્ટ થઈ શકે એવું હોય, ઇઝીલી હેવી વેઇટેડ ના હોય, ઇઝીલી કેરી કરી શકે એવું હોય તો વર્કર કેરી કરી શકે. બટ ઇફ ધ મટીરિયલ્સ આર હેવી નેચરના હોય, સોલિડ હોય, લિક્વિડ હોય, ગેસ હોય, okay, so that type of, and toxic materials are also handled with utmost care. એની કેર કરવી જોઈએ. ઓકે, નહીં તો કાં તો વર્કર્સને અથવા ઓર્ગેનાઇઝેશનને હાર્મ થઈ શકે, ડેમેજ થઈ શકે. સેકન્ડ વન ઇઝ લેઆઉટ એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ બિલ્ડિંગ. ઓકે, બિલ્ડિંગના કેરેક્ટરિસ્ટિક્સ અને લેઆઉટ પણ અફેક્ટ કરે છે. બિલ્ડિંગમાં કઈ જગ્યાએ કયા ખૂણે વસ્તુ પહોંચાડવાની છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ વસ્તુઓ મૂવ કરવાની હોય, મટીરિયલ શિફ્ટ કરવાનું હોય. ઓકે, સો ધેર ઇઝ ધ ફેક્ટર્સ ઓફ લેઆઉટ એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ બિલ્ડિંગ. બિલ્ડિંગ બહુ ઊંચી હોય, દેટ મીન્સ ગ્રાઉન્ડ ફ્લોરેથી લઈને ઉપર ઘણા બધા ફ્લોર્સ હોય. ઓકે, સો સપોઝ ગ્રાઉન્ડ ફ્લોરેથી લઈને 12th ફ્લોર સુધી મટીરિયલ પહોંચાડવાનું છે. ઓકે, સો એવી સિસ્ટમમાં ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થવું જોઈએ, બિકોઝ that is not possible by વર્કર્સથી એ પોસિબલ નથી. Okay, so let us understand layout and characteristics of the building. Another restricting factor is the availability of space for handling. Okay, suppose કોઈ કંપનીને ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવું છે. ઓકે, રોબોટિક આર્મ્સ, રોબોટિક મશીન્સ રાખવા છે કે જેનાથી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થઈ શકે. એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં ઓટોમેટિક મટીરિયલ મૂવ થઈ શકે. ઓકે, બટ એ ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવા માટે જે ઓટોમેટેડ મશીન્સની રિક્વાયરમેન્ટ છે એ મશીનને ઇન્સ્ટોલ કરવા માટે સ્પેસ તો હોવી જોઈએ. ઓકે, ઇફ there is no enough space in the organization, then how will organization install all the machines? ઓકે, તો આવી ઓર્ગેનાઇઝેશન છે એ ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ ના યુઝ કરી શકે. ઇફ ઓર્ગેનાઇઝેશન ઇઝ હેવિંગ અ લાર્જ સ્પેસ હોવી જોઈએ કે જ્યાં ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગના બધા મશીન્સ, રોબોટિક આર્મ્સ છે એ બધું ઇન્સ્ટોલ થઈ શકે. Okay, so a low level ceiling may preclude the use of hoists and cranes, and the presence of supporting columns in the awkward places can limit the size of the material handling equipment. Okay, જ્યારે પણ મટીરિયલ હેન્ડલિંગ કરવાનું થાય ત્યારે ટ્રોલીઝનો, ટ્રક્સનો યુઝ થતો હોય. ઓકે, if company wants to move the raw material from one department to another department, suppose the company wants to move raw material from purchasing department to inspection department, then inspection department to the storage department, then company is using cranes and trolleys. ઓકે, હવે ક્રેન્સ અને ટ્રોલીઝનો યુઝ કરવા માટે કંપની પાસે ઇનફ સ્પેસ હોવી જોઈએ, ફર્સ્ટલી. સેકન્ડલી, જો ક્યાંય વચ્ચે કોલમ્સને એવું આડું આવતું હોય, ઓકે, જે પ્રોપરલી ના થઈ શકે, ઓકે, કોલમ્સને એવું, બીમ કોલમ્સને એવું વચ્ચે આવતું હોય તો ત્યાં વચ્ચે ટ્રક્સ કે ક્રેન્સનો યુઝ ના થઈ શકે. ઓકે, તો ત્યાં પાછા વર્કર્સ રાખવા પડે મટીરિયલ હેન્ડલિંગ માટે. ઓકે, સો there are various factors that affects material handling. If the building is multi-stored, chutes or ramps for industrial trucks may be used. ઓકે, બિલ્ડિંગમાં મલ્ટી-સ્ટોર્ડ છે. ઓકે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવેલા છે, મલ્ટી સ્ટોર્સ આવેલા છે, તો એના માટે ટ્રક્સનો યુઝ થઈ શકે કે જેનાથી વર્કર્સ છે એને બહુ લોડ ના પડે. ઓકે, ટ્રક્સ
નું એક્ઝામ્પલ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયેલું હતું, સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગમાં ટ્રક્સનો યુઝ થઈ શકે. ઓકે, બટ ટ્રક્સનો યુઝ કરવા માટે પણ લેઆઉટ જોઈએ. ઓકે, એક ફ્લોરથી લઈને બીજા ફ્લોર સુધી મટીરિયલ પહોંચાડવું છે તો ટ્રક યુઝ ના થઈ શકે, એના માટે લિફ્ટ જોઈએ. ઓકે, so there are various factors that affects material handling. So layout અને characteristics of building is most important factors that affect material handling. ઓકે, મટીરિયલ હેન્ડલિંગ માટે ઓર્ગેનાઇઝેશન કેવું છે એ પણ જોવું જોઈએ. દેટ મીન્સ જો ઓર્ગેનાઇઝેશનમાં ફ્લોર વાઇઝ હોય ડિપાર્ટમેન્ટ, ઓકે, સપોઝ એક ડિપાર્ટમેન્ટ છે સેકન્ડ ફ્લોર ઉપર છે એન્ડ ધ નેક્સ્ટ ડિપાર્ટમેન્ટ ઇઝ ઓન 5th ફ્લોર. હવે સેકન્ડ ફ્લોરથી લઈને 5th ફ્લોર સુધી મટીરિયલ હેન્ડલિંગ, દેટ મીન્સ મટીરિયલને મૂવ કરવાનું છે. ઓકે, એ કરવા માટે લિફ્ટ્સ જોઈએ. એમાં ક્રેન્સ કે ટ્રોલીઝનો યુઝ ના થઈ શકે. ઓકે, so the layout itself will indicate the type of production operation, that is continuous, intermittent, fixed position or group, and can indicate some items of equipment that will be more suitable than others. Okay, so there are various types of production થતું હોય એમાં ઘણા ટાઈપના પ્રોડક્શન ઓપરેશન્સ હોય. ઓકે, જે તમારા સિલેબસમાં નથી. દેટ ઇઝ કન્ટિન્યુઅસ. દેટ મીન્સ એકવાર રો મટીરિયલ તમે પ્રોડક્શનમાં રાખી દો, દેન કન્ટિન્યુઅસ પ્રોડક્શન હોય. એ ફિનિશ પ્રોડક્ટ બનીને જ બહાર આવે. ઓકે, સપોઝ પોટેટો ચિપ્સ મેન્યુફેક્ચરિંગ, એમાં તમે કોઈ વેફર મેકિંગ કંપની છે, પોટેટો ચિપ્સ મેકિંગ કંપની છે, એ એકવાર પોટેટોઝને મશીનમાં નાખે દેન ચિપ્સ થઈને જ બહાર આવે, ફિનિશ પ્રોડક્ટ બનીને જ બહાર આવે. ઓકે, સો દેટ ઇઝ નોન એઝ કન્ટિન્યુઅસ પ્રોડક્શન ઓપરેશન. દેન ઇન્ટરમિટન્ટ મીન્સ વચ્ચે અલગ અલગ પાર્ટ્સ હોય, વચ્ચે અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સનો યુઝ થતો હોય. ફોર એક્ઝામ્પલ કાર મેન્યુફેક્ચરિંગમાં કેવું હોય કે પહેલાં કારની બોડી બનાવવામાં આવે, દેન બીજા ડિપાર્ટમેન્ટ હોય કારનું એન્જિન ઉપર વર્ક કરતા હોય, ત્રીજા ડિપાર્ટમેન્ટ છે એ કારના ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ઉપર વર્ક કરતા હોય, પછી લાસ્ટમાં કારને અસેમ્બલ કરવામાં આવે. દેટ ઇઝ નોન એઝ ઇન્ટરમિટન્ટ પ્રોડક્શન. ઓકે, સો અલગ અલગ ટાઈપના પ્રોડક્શન માટે અલગ અલગ ટાઈપનું મટીરિયલ હેન્ડલિંગ જોઈએ. સપોઝ કન્ટિન્યુઅસ પ્રોડક્શન ઓપરેશન હોય કે એકવાર તમે પોટેટો ને નાખો મશીનમાં, દેન ચિપ્સ થઈને જ આખી પ્રોસેસ પૂરી થઈને જ બહાર આવે. ઓકે, સો એવા માટે મટીરિયલ હેન્ડલિંગ ઓછું જોઈએ કે એક મશીનમાંથી બીજા મશીનમાં મટીરિયલને ટ્રાન્સફર કરવાની રિક્વાયરમેન્ટ નથી. જ્યારે ઇન્ટરમિટન્ટ પ્રોડક્શન પ્રોસેસ હોય, ધેટ મીન્સ એક ડિપાર્ટમેન્ટ છે કારની બોડી પર વર્ક કરે છે, સેકન્ડ ડિપાર્ટમેન્ટ છે કારના એન્જિન ઉપર વર્ક કરે છે, થર્ડ ડિપાર્ટમેન્ટ ઇઝ વર્કિંગ ઓન કાર્સ ઇન્ટિરિયર ડિઝાઇન, ફોર્થ ડિપાર્ટમેન્ટ ઇઝ વર્કિંગ ઓન કાર ટાયર્સ. ઓકે, એન્ડ લાસ્ટમાં કારને અસેમ્બલ કરવાની હોય. હવે કારને અસેમ્બલ કરવાની હોય તો બોડી ડિપાર્ટમેન્ટમાંથી કારનું બોડીને ટ્રાન્સફર કરવું પડે અસેમ્બલિંગ માટે, ટાયર્સને ટ્રાન્સફર કરવા પડે અસેમ્બલિંગ માટે, કારનું ઇન્ટિરિયર છે એ બધું ટ્રાન્સફર કરવું પડે અસેમ્બલિંગ માટે, દેન એન્જિનને પણ અસેમ્બલિંગ માટે લાવવું પડે. ઓકે, સો ધેર આર મૂવમેન્ટ ઓફ વેરિયસ પાર્ટ્સ. ત્યાં મટીરિયલ હેન્ડલિંગની વધારે જરૂર છે. ઓકે, ત્યાં મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ પણ થઈ શકે અને ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ પણ થઈ શકે. ઓકે, સો ફ્લોર કેપેસિટી ઓલ્સો હેલ્પ્સ ઇન સિલેક્ટિંગ ધ બેસ્ટ મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ. એના માટે અલગ અલગ મટીરિયલ હેન્ડલિંગ ઇક્વિપમેન્ટ યુઝ થતા હોય છે. થર્ડ વન ઇઝ પ્રોડક્શન ફ્લો. પ્રોડક્શન ફ્લો કઈ ટાઈપનો છે? દેટ is affecting the material handling. If the flow is fairly constant between two fixed positions that are no likely to change, fixed equipment such as conveyors or chutes can be successfully used. Conveyor belts તમે જોયા હોય તો. ઓકે, કન્વેયર બેલ્ટ્સ મીન્સ કે જે ઓટોમેટિક હોય. ઓકે, લેટેસ્ટ હું તમને કન્વેયરની ઇમેજ દેખાડું. ઇફ આઈ હેવ So this type of manufacturing, suppose these are the cookies manufacturing માં કન્વેયર બેલ્ટનો યુઝ થાય છે. ફોર એક્ઝામ્પલ કૂકીઝ છે બેક થઈને રેડી છે,
અને નાવ દે આર ગોઈંગ ફોર પેકેજિંગ. ઓકે, સો પેકેજિંગમાં એક જગ્યાએ બેકિંગ, ઓકે, ઓવનથી લઈને પેકેજિંગ સુધી કન્વેયર બેલ્ટથી એ મૂવ કરવામાં આવે છે. બિકોઝ ઓવનમાંથી નીકળીને કૂકીઝ હોય છે ગરમ હોય છે. ઓકે, સો એ ગરમ કૂકીઝને કન્વેયર બેલ્ટમાંથી પાસ કરવામાં આવે તો એ ઠંડા કૂલ પણ થઈ જાય, અને આફ્ટર કૂલિંગ થાય પછી જ એને પેક કરવામાં આવે. ઓકે, સો ગરમા ગરમ કૂકીઝ હોય ને ઓફકોર્સ કોઈ વર્કર હેન્ડલ ના કરી શકે, તો એના માટે કન્વેયર બેલ્ટની સિસ્ટમ હોય કે જે ઓટોમેટિક કન્વેયર ઉપરથી પાસ થાય ફ્રોમ ઓવન ડિપાર્ટમેન્ટ ટુ પેકેજિંગ ડિપાર્ટમેન્ટ. ઓકે, સો આમાં મટીરિયલ હેન્ડલિંગની રિક્વાયરમેન્ટ નથી બિકોઝ કન્વેયર બેલ્ટ ઇઝ ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ. ઓકે, if on the other hand the flow, so this type of flow is known as continuous flow or we can say constant flow, કે એકવાર મશીનમાંથી ઓવનમાંથી કૂકીઝ બહાર નીકળે છે. ઓકે, સો there is a constant flow. ઓકે, ઓવનમાંથી કૂકીઝ બહાર નીકળે છે, કન્વેયર બેલ્ટ ઉપર આવે છે, કન્વેયર બેલ્ટ ઉપરથી કોન્સ્ટન્ટલી એ મૂવ થઈને પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં જાય છે. જ્યાં સુધી એ પેકેજિંગ ડિપાર્ટમેન્ટ પાસે પહોંચે છે ત્યારે કૂકીઝ છે કમ્પ્લીટલી કૂલ થઈ ગયા હોય છે, રેડી ટુ બી પેક્ડ. ઓકે, પછી પેક થઈને ઓટોમેટિક કાર્ટૂન્સમાં છે, જો ઓટોમેટિક મશીન્સનો યુઝ થતો હોય તો એ ઓટોમેટિક પેક પણ થઈ જાય. Okay, so if on the other hand the flow is not constant and the direction changes occasionally from one point to another because several products are being produced simultaneously, moving equipment such as trucks would be preferable. જો અલગ ટાઈપનું પ્રોડક્શન થતું હોય, કોન્સ્ટન્ટ ફ્લો ના હોય, પ્રોડક્શનનો ફ્લો કોન્સ્ટન્ટ ના હોય, તો વચ્ચે વચ્ચે એક મશીનમાંથી બીજા મશીનમાં પ્રોડક્ટને ટ્રાન્સફર કરવા માટે ઓર વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ પ્રોડક્ટને ટ્રાન્સફર કરવા માટે ટ્રક્સની કે એવી રિક્વાયરમેન્ટ હોય છે. ઓકે, સો મોટા મોટા જે વ્હીકલ મેન્યુફેક્ચરિંગ હોય, કાર મેન્યુફેક્ચરિંગ હોય, એમાં વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરવાના હોય. ઓકે, સો એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટ સુધી બધા પ્રોડક્ટ્સને લઈ જવા માટે ટ્રક્સનો, ટ્રોલીઝનો યુઝ થતો હોય છે. ઓકે, સો પ્રોડક્શન ફ્લો દેટ કેન અફેક્ટ મટીરિયલ હેન્ડલિંગ. પ્રોડક્શન ફ્લો ડિસાઇડ કરે છે કે કયા ટાઈપનું મટીરિયલ હેન્ડલિંગ થવું જોઈએ ઓર્ગેનાઇઝેશનમાં. ટ્રોલીઝનો યુઝ કરવો, ટ્રક્સનો યુઝ કરવો, કોન્સ્ટન્ટ કન્વેયર બેલ્ટનો યુઝ કરવો, વર્કર્સને ક્યાં યુઝ કરવા, દેટ ઇઝ ઓલ ડિપેન્ડ ઓન પ્રોડક્શન ફ્લો. પ્રોડક્શન ફ્લો કોન્સ્ટન્ટ હોય તો કન્વેયર બેલ્ટની જ રિક્વાયરમેન્ટ છે. જો પ્રોડક્શન ફ્લો કોન્સ્ટન્ટ નથી તો વચ્ચે એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં પ્રોડક્ટને ટ્રાન્સફર કરવા માટે ટ્રક્સનો, ટ્રોલીઝનો, લિફ્ટ્સનો બધો યુઝ કરવો જોઈએ. Then fourth is cost considerations. This is the one of the most important consideration, cost consideration. મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ કરવું કે સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવું કે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવું, કયા મટીરિયલ હેન્ડલિંગથી કંપનીને કોસ્ટ વધારે આવે છે, that is known as cost considerations. Costing can help in making a final decision. Several cost elements needs to be taken into consideration when comparisons are made between various items of equipment that are all capable of handling the same load. ઓકે, કોઈ એક વર્ક છે વર્કર્સથી થઈ શકે છે, એ જ વર્ક ઇક્વિપમેન્ટથી પણ થઈ શકે છે અથવા ઓટોમેટેડ મશીન્સથી થઈ શકે છે. તો કંપનીએ કેલ્ક્યુલેશન્સ કરવું જોઈએ કે જો આ વર્ક વર્કર્સથી થઈ શકે છે તો કઈ વર્કર્સને હાર્મ થાય છે કે નહીં. જો વર્કર્સને એ મટીરિયલ હેન્ડલ કરવાથી હાર્મ થતું હોય તો કંપની એને મેડિક્લેમ પ્રોવાઈડ કરવો પડે, વર્કર્સની સેફટીનું ધ્યાન રાખવું પડે. અથવા જો કંપની એકવાર ઓટોમેટેડ સિસ્ટમ ઇન્સ્ટોલ કરે છે તો વર્કર્સની હેલ્થને કંઈ નુકસાન થવાનું નથી અને એ ઓટોમેટેડ મશીન્સ છે લોંગ ટાઈમ સુધી વર્ક કરી શકે એમ છે. ઓકે, સો આ બધું કેલ્ક્યુલેશન્સ કરીને કંપની ડિસિઝન્સ લેતી હોય છે. ઓકે, કંપની માટે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ છે એ સારું પડતું હોય, બટ કંપની પાસે બજેટ ના હોય તો
ઓકે, સો બજેટને ધ્યાનમાં રાખીને કંપની ઇઝ ટેકિંગ ફાઇનલ ડિસિઝન ઓન મટીરિયલ હેન્ડલિંગ. એક જગ્યાએથી વન ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટ સુધી મટીરિયલને ટ્રાન્સફર કઈ રીતે કરવું, કયા ઇક્વિપમેન્ટનો યુઝ કરવો, કેટલા વર્કર્સ રાખવા, કયા મશીન્સને ઇન્સ્ટોલ કરવા, ઓટોમેટેડ મશીન્સ ઇન્સ્ટોલ કરવા કે ટ્રોલીઝ કે ટ્રક્સથી કામ ચલાવવું. That is depending upon cost consideration. Initial investment and operating and maintenance cost are major costs to be considered. Initial investment કેટલું, સપોઝ કોઈ કંપની છે ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવા માંગે છે, રોબોટિક આર્મથી એક મટીરિયલ બીજા મટીરિયલને મૂવ કરવું હોય ફ્રોમ વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ, એ રોબોટિક્સથી થઈ શકે એમ. ઓકે, સો ધેટ ઇઝ નોન એઝ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. એકવાર કંપની જો ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગનું ઇક્વિપમેન્ટ વસાવે છે, ધેટ ઇઝ નોન એઝ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. એકવાર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે કંપનીએ, પછી તો લોંગ ટાઈમ સુધી એ મશીન વર્ક કરી શકે. ઓકે, સો ધેટ ઇઝ નોન એઝ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. ઓપરેટિંગ એન્ડ મેન્ટેનન્સ કોસ્ટ. એકવાર ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ માટે ઓટોમેટેડ મશીન કંપનીએ લઈ લીધું, કન્વેયર બેલ્ટ લઈ લીધો કે એમાં ઓટોમેટિક વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ પ્રોડક્ટ છે એ મૂવ થઈ શકે, બટ એને મેન્ટેન કરવું પડે, ટાઈમે એને મેન્ટેનન્સ કરવું પડે, ઓઇલિંગ કરવું પડે, રિપેરિંગનો કોસ્ટ આવે. ઓકે, સો એ પણ કન્સિડર કરવું પડે. ઓકે, જો કંપનીને ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ, ઓટોમેશનના મશીન્સ, રોબોટિક્સ એ બધું કંપનીને કોસ્ટલી પડતું હોય તો બની શકે કે કંપની સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરે, કે જેમાં વર્કર્સ પણ ટ્રોલીઝ અને ટ્રેક્સનો યુઝ કરી શકે, મટીરિયલ હેન્ડલિંગ પણ પ્રોપર થઈ શકે અને મશીન્સનો પણ યુઝ થાય અને વર્કર્સનો પણ યુઝ થાય. By calculating and comparing the total cost for each of the items of equipment under consideration, a more rational decision can be reached on the most appropriate choice. કયું ઇક્વિપમેન્ટ યુઝ કરવું, ઓટોમેટેડ ઇક્વિપમેન્ટ યુઝ કરવું કે ટ્રોલીઝ કે ટ્રક્સ યુઝ કરવા કે ઓનલી વર્કર્સનો જ યુઝ કરવો, દેટ ઇઝ ડિપેન્ડિંગ અપોન કોસ્ટ કન્સિડરેશન. કેટલો કંપનીને કોસ્ટ થાય છે એ ઉપરથી કંપની ડિસિઝન લેતા હોય છે. જનરલી હવે બધા મેન્યુફેક્ચરિંગ કંપનીઝમાં હવે કાં તો સેમી ઓટોમેટેડ ઓર ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થતું હોય છે. કોઈ પણ અત્યારે ફેક્ટરીઝ એવી નહીં હોય અનટિલ એન્ડ અનલેસ કે જે કોઈ સ્મોલ ફેક્ટરીઝ હોય કે જ્યાં હજી વર્કર્સથી કામ થતું હોય, બટ હવે જે મીડિયમ અને બિગ ફેક્ટરીઝ છે એમાં તો સેમી ઓટોમેટેડ ઓર ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ થતું હોય છે. Fifth is nature of operations. The selection of equipments also depends upon the nature of operations, like whether handling is temporary or permanent, whether the flow is continuous or intermittent, material flow pattern is vertical or horizontal. Nature of operations કયા ટાઈપનું છે, એકવાર મટીરિયલ હેન્ડલિંગ કરવાનું છે કે વારે વારે મટીરિયલ હેન્ડલિંગ કરવાની રિક્વાયરમેન્ટ છે, એકવાર મટીરિયલને વન ડિપાર્ટમેન્ટમાંથી અનધર ડિપાર્ટમેન્ટમાં મૂવ કરવાનું છે કે રોજ એની ડેઇલી રિક્વાયરમેન્ટ છે. ઓકે, ઇફ કંપની ઇઝ હેવિંગ ડેઇલી રિક્વાયરમેન્ટ ઓફ મૂવમેન્ટ ફ્રોમ વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ, તો ત્યાં કંઈક ઓટોમેશનની રિક્વાયરમેન્ટ છે, કારણ કે ડેઇલી તો વર્કર વર્ક કરે તો વર્કરની હેલ્થને પણ નુકસાન થાય. ઇફ મટીરિયલ ઇઝ હેવી મટીરિયલ હોય, એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ કરવાનું હોય, એ પણ ડેઇલી કરવાનું હોય, બિકોઝ પ્રોડક્શન પ્રોસેસ ઇઝ ડેઇલી. ઓકે, સો ત્યાં ઇક્વિપમેન્ટની રિક્વાયરમેન્ટ છે, ઓટોમેટેડ ઇક્વિપમેન્ટની રિક્વાયરમેન્ટ છે. દેન મેં કીધું એમ કન્ટિન્યુઅસ કે ઇન્ટરમિટન્ટ છે. ઓકે, પોટેટો ચિપ્સ મેન્યુફેક્ચરિંગ છે, કન્ટિન્યુઅસ મેન્યુફેક્ચરિંગ છે. એકવાર તમે એક મશીનમાં પોટેટોઝ છે એ વેફર મશીન્સમાં નાખો તો એ ઓટોમેટેડ ચિપ્સ, ફાઇનલ ચિપ્સ બનીને જ બહાર આવે. ઓકે, સો એ આખી પ્રોસેસ હોય કન્ટિન્યુઅસ પ્રોસેસ. દેન કાર મેન્યુફેક્ચરિંગની પ્રોસેસ છે ઇન્ટરમિટન્ટ છે, કે જે એક જગ્યાએ કારના પાર્ટ્સ પ્રિપેર થતા હોય, એક જગ્યાએ ટાયર્સ ઉપર વર્ક થતું હોય, એક જગ્યાએ એન્જિન્સ ઉપર વર્ક થતું હોય. ઓકે, એન્ડ ફાઇનલી એ બધાને
અસેમ્બલ કરવામાં આવે. ઓકે, સો ધેટ ઇઝ નોન એઝ ઇન્ટરમિટન્ટ, કે લાસ્ટમાં અસેમ્બલિંગ માટે બોડી પાર્ટની રિક્વાયરમેન્ટ છે, ટાયરની રિક્વાયરમેન્ટ છે, એન્જિનની રિક્વાયરમેન્ટ છે, ઇન્ટિરિયર કાર ઇન્ટિરિયરની રિક્વાયરમેન્ટ છે, ગ્લાસની રિક્વાયરમેન્ટ છે, ગ્લાસ ડોર્સની રિક્વાયરમેન્ટ છે. ઓકે, સો આ બધા મટીરિયલને લાસ્ટમાં અસેમ્બલિંગ માટે લાવવા પડશે એક ડિપાર્ટમેન્ટમાં. ઓકે, સો એ કઈ રીતે લાવવા, ધેટ ઇઝ નેચર ઓફ ઓપરેશન્સ. ઓકે, એના માટે પણ મટીરિયલ હેન્ડલિંગ માટે ઓટોમેશન જોઈએ. ઓકે, વર્કર્સ આ બધું વર્ક ડેઇલી ના કરી શકે. ઓકે, સો ધેટ ઇઝ ઓલ્સો અફેક્ટિંગ. ઓકે, એન્ડ કોઈ સ્મોલ મેન્યુફેક્ચરિંગ કંપની હોય કે જ્યાં પેન બનતી હોય, રાઇટિંગ પેન. હવે રાઇટિંગ પેનનું મટીરિયલ એટલું હેવી ના હોય, એ તો વર્કર્સથી પણ લિફ્ટ થઈ શકે, વર્કર્સ પણ કેરી કરી શકે, તો ત્યાં ઓટોમેશનની રિક્વાયરમેન્ટ નથી. બટ કાર મેન્યુફેક્ચરિંગ માટે ઓટોમેશનની રિક્વાયરમેન્ટ છે, કે જ્યાં ઓટોમેટિક મશીન્સથી મટીરિયલ હેન્ડલિંગ થઈ શકે. ઓકે, 6.1 is engineering factors. The selection of equipment also depends on the engineering factors like door and ceiling dimensions, floor space, floor conditions and structural strength. Okay, ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ આખું ઇન્સ્ટોલ કરાવવું છે. ઓકે, એના માટે એન્જિનિયરિંગ જોઈશે. ઓકે, પ્રોપરલી. સો ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ કરવું છે. ઓકે, એના માટે રોબોટિક્સ આર્મ જોઈશે, રોબોટિક ઇન્સ્ટોલમેન્ટ્સ જોશે, ઓટોમેશનને પ્રોપરલી ઓટોમેશન વર્ક થાય એ માટે વન ડિપાર્ટમેન્ટ ટુ અનધર ડિપાર્ટમેન્ટ એ રીતે સ્ટ્રક્ચરલ ડિઝાઇન જોશે કે એ ઓટોમેટિક વર્ક કરી શકે. ઓકે, સો એનું ઇન્સ્ટોલમેન્ટ પ્રોપરલી થવું જોઈએ, એનું એન્જિનિયરિંગ પ્રોપરલી થવું જોઈએ, એક વસ્તુ માઇનોર ડિટેલથી થવી જોઈએ. ઓકે, તો જ પ્રોડક્શન છે પ્રોપરલી થઈ શકે, તો જ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટને ટાઈમલી રો મટીરિયલ મળી શકે, એક મશીનમાંથી બીજા મશીનમાં પ્રોપરલી મટીરિયલ ટ્રાન્સફર થઈ શકવું જોઈએ. જો એ પ્રોપરલી નથી થતું તો કંપનીને લોસ જશે. ઓકે, સો એના માટે માઇનોર એન્જિનિયરિંગની પણ રિક્વાયરમેન્ટ છે. સો ધીઝ આર ધ ફેક્ટર્સ that affects most in the organization. So these are the 6 affecting factors of material handling. Material handling કરતી વખતે these are the 6 factors that needs to be considered before choosing material handling methods. કયા ટાઈપનું મટીરિયલ હેન્ડલિંગ ચૂઝ કરવું, મેન્યુઅલ મટીરિયલ હેન્ડલિંગ ચૂઝ કરવું, સેમી ઓટોમેટેડ મટીરિયલ હેન્ડલિંગ ચૂઝ કરવું કે ઓટોમેટિક મટીરિયલ હેન્ડલિંગ ચૂઝ કરવું, that is depending upon these 6 factors. Okay, so that's it for today. I would like to end up this session with motivation. Your greatest resource is your time. Don't waste your resource. Thank you so much, students. Have a nice day.